નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોરોનાની મહામારી વચ્ચે સર્જાયેલ લોકડાઉન પરિસ્થિતિમાં તક્ષશિલા વિદ્યાલય વાયડના ઓનલાઈન શિક્ષણ કાર્યક્રમમાં હું દુર્ગા પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર આજે આપણે વિષય ભણીશું વિજ્ઞાન. એની અંદર પ્રકરણ 2 છે. પ્રકરણનું નામ છે એસિક બે જણે ક્ષાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 2 ની અંદર આજે આપણે ભણીશું લેક્ચર 24. ઓકે, લેક્ચર 24 નો ટોપિક છે મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચ નું મહત્વ. ઓકે, અગાઉના લેક્ચરની અંદર આપણે શરીરની પાચનમાં, પછી દાંતના ક્ષયણમાં, પછી શરીરમાં સજીવના અસ્તિત્વમાં કેવી રીતે પીએચ કાર્ય કરે છે એના વિશે જોયું હતું. હવે આજે આપણે જોઈશું કે મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચ કેવી રીતે કાર્ય કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ જ છે કે જ્યારે મધમાખી કરડે ત્યારે શું થાય છે, દર્દ થાય છે. જ્યાં ડંખ મારે હોય ત્યાં શું થઈ જાય છે, સોજો આવી જાય છે. ઓકે, હવે એની અસરની અંદર તમે ઘરે કેટલાય ઉપાયો કરતા હશો, જેમ કે રસોડાની અંદર હશે ખાવાના સોડા. હવે જે ખાવાના સોડા હોય છે એને શું કરવાનું આવે છે, પાણીની અંદર એનું જલીય દ્રાવણ બનાવવામાં આવે છે. અને જ્યાં તમને ડંખ મારે હોય તેની આસપાસ લગાવવામાં આવે છે. ઓકે, તો આમાં પીએચ કેવી રીતે કાર્ય કરે છે, તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે મધમાખીના ડંખની અંદર જે તમને ડંખ મારે છે ત્યાં મિથેનોઇક એસિડ મુક્ત કરે છે. ઓકે, હવે એ જે મિથેનોઇક એસિડ છે, ઓકે, સ્વભાવમાં એસિડિક છે. અને તમે જે લગાવો છો એટલે કે ખાવાના સોડા જે ડંખની આસપાસ લગાવો છો એ સ્વભાવે કેવું છે, બેઝિક છે. એટલે એસિડ દ્વારા જે એસિડ ડંખ છે અને તમે જે લગાવો છે બેઝિક પદાર્થ છે. એટલે એસિડ બેઝનું શું થઈ જશે, અહીં તટસ્થીકરણ થઈ જશે. એના કારણે તમને દર્દમાં શું થશે, રાહત અનુભવાશે. ઓકે, એટલે આવી રીતે મધમાખીના ડંખની અંદર પીએચ કાર્ય કરે છે. ચલો જોઈએ વિગતવાર. મધમાખી જ્યારે ડંખ મારે છે ત્યારે તેનો ડંખ એસિડ મુક્ત કરે છે, જેને લીધે દર્દ અને સોજો આવે છે. ઓકે, આ વસ્તુ તો તમને ખબર જ છે કે જ્યારે મધમાખી કરડે ત્યારે શું થાય છે, એ જગ્યા પર દર્દ થાય છે અને એ જગ્યા પર શું થઈ જાય છે, સોજો આવે છે. ચલો હવે એની અંદર રાહત મેળવવા માટે શું કરો છો તમે, તો જુઓ મધમાખીના ડંખની અસરમાં રાહત મેળવવા માટે બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા જેવા બેઝિક પદાર્થના જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે, જે એસિડિક ઝેરનું તટસ્થીકરણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે તમને ડંખ માર્યો છે એસિડ છે, તમે જે લગાવો છો બેકિંગ સોડા એ બેઝિક પદાર્થ છે. એટલે અહીં જે વધારાનું એસિડ છે એને આ બેઝિક પદાર્થ શું કરશે, તટસ્થીકરણ કરશે. એટલે તમને શું થશે, એ દર્દની અંદર રાહત અનુભવાશે. ઓકે, એટલે આવી રીતે પીએચ કાર્ય કરે છે. અથવા ખાવાના સોડા જો તમે ના લગાવતા હોય તો બીજો એક ઉપચાર છે કે તમે જે રોજિંદા જીવનમાં ટૂથપેસ્ટ કરો છો એ પણ લગાવી શકો છો, કારણ કે એની અંદર પણ બેઝિક પદાર્થ હોય છે. ઓકે, ચલો બીજું ઉદાહરણ જોઈએ. હવે કોવચ નામની એક વનસ્પતિ છે, એ ખાસ કરીને જંગલમાં જોવા મળે છે. હવે જ્યારે તમે જંગલમાં ગયા હોય અથવા કોઈ જગ્યાએ તમે ટ્રેકિંગ કરતા હોય ત્યાં તમને ભૂલથી જો કોવચ નામની વનસ્પતિનો ડંખ લાગી જાય એટલે કે એના રૂમ શું કરે છે, ડંખ મારે છે. એટલે એની અંદર પણ શું થાય છે, એની અંદર પણ મધમાખી જેમ કરડી હોય એવી જ રીતે આની અંદર પણ દાહક દર્દ ઉદ્ભવે છે. ઓકે, તો આના ઉપચારમાં શું કરવાનું, તો કુદરતે પણ એનો ઉપચાર આપેલો જ છે. કુદરત પણ આની તટસ્થીકરણ માટે એક પદાર્થ આપી દીધો છે. તેના તટસ્થીકરણ કરવા માટે જે કોવચ નામની વનસ્પતિ હોય છે તેની આસપાસ બીજી એક વનસ્પતિ જે છોડ સ્વરૂપે ઉગે છે એનું નામ છે ડોક. ઓકે, ડોક નામની વનસ્પતિ છે એ છોડ જેવી છે.
ओके, एक कोवच वनस्पतिनी आसपास उगे छे, એટલે કોવચ દ્વારા તમને જ્યાં ડંખ વાગ્યો છે, જ્યાં મિથેનોએક એસિડ મુક્ત કર્યો છે એની આસપાસ આ ડોક વનસ્પતિ એની આસપાસ લગાવવામાં આવે છે, એટલે એના કારણે પણ અહીં શું થાય છે, તટસ્થીકરણ થાય છે અને એ દર્દની અંદર તમને રાહત અનુભવાય છે। તો જુઓ એક ઉદાહરણ જોઈએ, બીજું ઉદાહરણ। આ ઉપરાંત કોવચ નામની એક તૃણીય વનસ્પતિના પાંદડાના ડંખ મારતા રોમ મિથેનોઇક એસિડ મુક્ત કરે છે। ઓકે, આ પણ મિથેનોઇક એસિડ મુક્ત કરે છે, આથી તેના સ્પર્શથી દાહક દર્દ અનુભવાય છે। ઓકે, આવા દર્દમાં આ દર્દની અંદર રાહત મેળવવા માટે કોનો ઉપયોગ કરશો, તો ડોક। ડોક એ છોડ જેવી વનસ્પતિ છે જે કોવચની આસપાસ ઉગે છે। ઓકે, જ્યાં તમને જેનો રોમ વાગ્યો છે એની આસપાસ જ આ ડોક નામની વનસ્પતિ ઉગે છે। એ કાર્ય શું કરે છે તો જુઓ, તેના પાંદડા ડંખવાળા ભાગ પર ઘસવાથી તટસ્થીકરણની પ્રક્રિયા દ્વારા દર્દમાં રાહત અનુભવાય છે। ઓકે, એટલે કે આ ડોક નામની વનસ્પતિ જે એની આસપાસ હોય છે, એના પાંદડા જ્યાં તમને ડંખ વાગ્યો છે આ વનસ્પતિનું, એની ઉપર લગાવવામાં આવે છે। લેના કારણે પ્રક્રિયા થશે તટસ્થીકરણ, એટલે તટસ્થીકરણની પ્રક્રિયા દ્વારા દર્દમાં રાહત અનુભવાય છે। ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આ ટોપિક પૂર્ણ થયો। હવે આ ટોપિકમાંથી કેટલાક પ્રશ્નો જોઈએ, ટોટલ 6 પ્રશ્ન છે। ચલો જોઈએ પ્રશ્ન નંબર 1। મધમાખી જ્યારે ડંખ મારે ત્યારે શું મુક્ત કરે છે? ઓકે, તો શું જવાબ આવે, એસિડ। શું મુક્ત કરે છે? એસિડ મુક્ત કરે છે। ચલો બીજો ક્વેશ્ચન, મધમાખીના ડંખની અસરમાં રાહત મેળવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, હવે મધમાખી ડંખ મારે ત્યારે શું લગાવો છો તમે? ખાવાના સોડા, એટલે કે બેકિંગ સોડા, અથવા તમે ટૂથપેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો। અહીં આપેલું છે, બેકિંગ સોડા જેવા બેઝિક પદાર્થોના જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે। ચલો ત્રીજું, મધમાખીના ડંખના ઉપચારમાં બેકિંગ સોડા કેવી રીતે કાર્ય કરે છે? ઓકે, ચલો પ્રશ્ન એ છે કે તમે મધમાખીના ડંખના ઉપચારમાં બેકિંગ સોડાનો ઉપયોગ તો કર્યો, પરંતુ કેવી રીતે કાર્ય કરે છે? તો જુઓ, ખાવાના સોડા જે બેઝિક પદાર્થની જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે, જે શું કરે છે, એનું કાર્ય થયું કે એસિડિક ઝેરનું શું કરે છે, તટસ્થીકરણ કરે છે। ઓકે, એનું કાર્ય જે એસિડિક ઝેરનું શું કરે છે, તટસ્થીકરણ કરે છે। ચલો ક્વેશ્ચન 4, કોવચ નામની વનસ્પતિના પાંદડાનો ડંખ કયો એસિડ મુક્ત કરે છે? તો હમણાં જોઈએ પ્રમાણે કયો એસિડ, મિથેનોઇક એસિડ। મધમાખી પણ મિથેનોઇક એસિડ આવે છે। ચલો ક્વેશ્ચન 5, કોવચના ડંખ પર કઈ વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે, તે ક્યાં ઉગે છે? ઓકે, પહેલો પ્રશ્ન જવાબ આપીએ કે કોવચના ડંખ પર કઈ વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે, તો ડોક, ડોક નામની વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે। એની અંદર જ આગળ પ્રશ્ન છે, તે ક્યાં ઉગે છે, જે કોવચની આસપાસ ઉગે છે। ઓકે, કોવચની આસપાસ ઉગે છે ડોક નામની વનસ્પતિ। ચલો ક્વેશ્ચન 6, કોવચના વનસ્પતિના ડંખના ઉપચારમાં ડોક વનસ્પતિ કેવી રીતે કાર્ય કરે છે? ઓકે, કોવચ વનસ્પતિના ડંખના ઉપચારમાં જે તમે ડોક વનસ્પતિ લીધી છે એ કેવી રીતે કાર્ય કરે છે? તો આની અંદર પણ શું થશે, તટસ્થીકરણની પ્રક્રિયા થશે। એટલે જુઓ, તેના પાંદડા ડંખવાળા ભાગ પર ઘસવાથી તટસ્થીકરણની પ્રક્રિયા દ્વારા દર્દમાં રાહત અનુભવાય છે। ઓકે, એટલે આવી રીતે કાર્ય કરશે તટસ્થીકરણની પ્રક્રિયા દ્વારા। ઓકે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એટલે લેક્ચર 24 ની અંદર મધમાખીના ડંખની અસરની ઉપચારમાં પીએચનું મહત્વ જોયું, એટલે અત્યારે આ ટોપિક પૂર્ણ થાય છે। એટલે આની અંદર પીએચનું જે મહત્વ હતું એ બધા ટોપિક પૂર્ણ થાય છે।
ओके पीएच ની અંદર શરૂઆત ની અંદર ટોપિક હતો સજીવ ના અસ્તિત્વ માં પીએચ કેવી રીતે કાર્ય કરે છે ઓકે પછી બીજો હતો જમીન ની અંદર પીએચ કેવી રીતે કાર્ય કરે છે ત્રીજો હતો પાચન તંત્ર માં એટલે કે આપણા પાચન ના પીએચ કેવી રીતે કાર્ય કરે છે પછી ચાર હતો દાંત ના ક્ષયન રોકવા માં પીએચ કેવી રીતે કાર્ય કરે છે અને પાંચ જે આજે આપણે ભણ્યા એ લેક્ચર 24 ની અંદર કે મધમાખીના ડંખમાં પીએચ કેવી રીતે કાર્ય કરે છે ઓકે વિદ્યાર્થી મિત્રો હવે સમજી લો આ ચેપ્ટરમાંથી 4 માર્ક્સનું પૂછાવાનું છે એટલે બને ત્યાં સુધી લગભગ તો આ આખો પ્રશ્ન પણ પૂછાઈ શકે 4 માર્ક્સની અંદર કે દૈનિક જીવનમાં પીએચ કેવી રીતે કાર્ય કરે છે તે સમજાવો તો તમારે આ બધા પોઈન્ટ લખવાના રહેશે પરંતુ જો 2 માર્ક્સની અંદર સજીવના અસ્તિત્વમાં પીએચ કેવી રીતે કાર્ય કરે છે એ પૂછાય એટલે ટૂંકમાં 5 માંથી કોઈ પણ એક ટોપિક પૂછાઈ શકાય 2 માર્ક્સની અંદર અને જો એ લોકોને 4 માર્ક્સમાં પૂછવું હોય બોર્ડની પરીક્ષામાં તો શું કરશે 1 અને 2 એવી રીતે 2-2 ભાગ પૂછાશે 1-2 પૂછાય કાં તો 2-3 પૂછાય કાં તો 3-4 કાં તો 4-5 એટલે ઇન શોર્ટ કોઈ પણ 2 ટોપિક 4 માર્ક્સની અંદર લઈ શકાય ઓકે પરંતુ જો 4 માર્ક્સમાં પૂછાય તો તમારે 5-5 મુદ્દા શોર્ટ એટલે કે મહત્વના મુદ્દા આવી જતે હોય એ બધું લખવાનું રહેશે પરંતુ જો 4 માર્ક્સની અંદર ખાલી 2 જ પૂછાય કે સજીવના અસ્તિત્વમાં પીએચ નું મહત્વ અને જમીનમાં પીએચ નું મહત્વ સમજાવો તો તમારે આ બંને મુદ્દા સર લખવાના રહેશે ઓકે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો આ ટોપિક તમારે ચોપડાની અંદર લખવાના છે પ્રશ્નો પણ લખવાના છે અને એના જવાબ પણ લખવાના છે ઓકે બાય થેન્ક યુ જય હિન્દ જય ભારત